નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરી એકવાર આપણે ગણિત વિષય સાથે આગળ વધીએ। ગયા વિડિયો લેક્ચરની અંદર આપણે ઇન્ટ્રોડક્શન જોયું હતું કે બહુપદી જે ચેપ્ટર છે તેની અંદર શું શું પ્રથમ આવે છે, બરાબર। ત્યારે મેં તમને વાત પણ કરી હતી કે આપણે હવે આગળ કઈ રીતના વધશું, તો કે પહેલાં તે પદ્ધતિ અથવા તે મેથડ જોશું, પછી એના ઉદાહરણના દાખલાઓ ગણશું, પછી સ્વાધ્યાયના ગણશું, ત્યારબાદ તે સ્વાધ્યાય જે છે એમાં જે ટોપિક જે આવે છે એના વિશે માહિતી મેળવશું, ત્યારબાદ એમાં આગળ વધીશું। તો આપણે ત્યારે માહિતી મેળવી હતી ગયા વિડીયો લેક્ચરમાં કે બહુપદીના શૂન્યો કઈ રીતના મળે છે। ત્યારબાદ હવે જે આવે છે ઉદાહરણ નંબર 1 કે જેની અંદર આલેખ દ્વારા બહુપદીના શૂન્યોની સંખ્યા શોધવાની છે, જેની અંદર તમારે કોઈ પણ ગણતરી કરવાની રહેતી નથી, માત્ર આલેખ પરથી આલેખને જોઈને તેમાંથી તમારે જવાબ આપવાનો હોય છે કે તેમાં બહુપદીના શૂન્યોની સંખ્યા, બહુપદીમાં શૂન્યોની સંખ્યા કેટલી છે, બરાબર। તો તેમાં આપણે આગળ વધીએ। ઉદાહરણ નંબર 1, બહુપદીના શૂન્યો કઈ રીતના મેળવીએ છીએ તે પહેલા સમજાવી દઉં ફરી એકવાર। તો કે બહુપદી એટલે શું આપણે લખીએ છીએ p ઓફ x બરાબર કોઈ પણ બહુપદી તમને જે આપી હોય એ લઈએ છીએ। શું કામ આને p ઓફ x કહીએ છીએ મેં તમને કીધું હતું કે p ઓફ x શું કામ લખીએ છીએ, કારણ કે p એટલે શું થાય, બહુપદીને અંગ્રેજીમાં પોલિનોમિયલ કહેવાય, તો પોલિનોમિયલ માંથી p લેવામાં આવેલો છે એટલે અહીંયા p ઓફ x આપણે લખીએ છીએ। તો p ઓફ x બરાબર કોઈ પણ સંખ્યા બહુપદી આપેલી હોય તો એના શૂન્ય મેળવવા માટે પ્રથમ સ્ટેપ શું હતું, તો કે જે બહુપદી છે તેના બરાબર 0 લઈએ છીએ અને બહુપદીને શું કરીએ છીએ, ઉકેલ મેળવીએ છીએ। જે તેના ઉકેલ મળે એટલે કે જે x ની કિંમતો આપણને મળે તે શું થાય, બહુપદીના શૂન્ય થાય। તો ઉદાહરણ નંબર 1 આપણે જોઈએ। નીચે આપેલી આકૃતિમાં આપેલ આલેખ જુઓ, પ્રત્યેક આલેખ બહુપદી p ઓફ x માટે y બરાબર p ઓફ x નો આલેખ છે। પ્રત્યેક આલેખ માટે p ઓફ x ના શૂન્યોની સંખ્યા શોધો। હવે અહીંયા આપણને એક જે શરત આપેલી છે એ અહીંયા આપે લખેલી છે કે y બરાબર p ઓફ x પહેલેથી આપણને આપી દીધું। હવે શું કરવાનું છે, તેના શૂન્યો મેળવવાના છે। તો આપણને ખબર છે કે y બરાબર p ઓફ x તો આપણને આપેલું છે અને આપણે શું કરીએ છીએ, બહુપદીના શૂન્યો મેળવવા માટે p ઓફ x બરાબર 0 લખીએ છીએ। તો y ની કિંમત શું થઈ ગઈ, 0 થઈ ગઈ। જો અહીંયા p ઓફ x બરાબર y, p ઓફ x બરાબર 0, બરાબર। તો એનો મતલબ એવો થાય કે p ઓફ x તો બંનેમાં સમાન છે, તો શું થઈ ગયું, y બરાબર 0 હોવું જોઈએ, બરાબર। તો એવું આપણે નક્કી તો થઈ ગયું કે y બરાબર 0 હોય તો આલેખની અંદર કઈ રીતના ખ્યાલ આવે, તો કે y બરાબર 0 એટલે શું થયું કે y ની કિંમત તો શું લેવાની, 0। હવે સંખ્યા રેખા આલેખની અંદર તમે જુઓ તો ઊભી જે રેખા આપણે દોરીએ છીએ શું છે, y અક્ષ છે। તો y અક્ષમાં y ની કિંમત તો આપણને 0 આપેલી છે, તો y ની કિંમત ક્યાં આવશે, ઉગમ બિંદુ ઉપર આવી બધે। કોઈ પણ આલેખ હોય બહુપદીના શૂન્ય મેળવવાના હોય એટલે y ની કિંમત ક્યાં આવશે, ઉગમ બિંદુ ઉપર આવશે। હવે વાત રહી માત્ર x ના કિંમતની, તો x ની કિંમતો તો શું થશે, આ તો ફિક્સ થઈ ગયું કે આ તો અહીંયા જ આવશે 0 એ, તો શું થશે, તો કે x ની કિંમત છે એ અલગ અલગ આપણને મળશે। હવે બહુપદીના શૂન્ય ક્યારે મળે, તો કે y ની કિંમત 0 હોય અને x ની કિંમત આપણને કંઈક અલગ મળતી હોવી જોઈએ। હવે તો તમને પ્રશ્ન એ થાય કે સાહેબ આમાં તો અહીંયા લ્યો તો y ની કિંમત કંઈક આપણને મળે અને x ની કિંમત મળે, તો ત્યાં આપણને શૂન્ય મળે નહીં। શૂન્ય ક્યાં મળશે, કે જ્યારે y ની કિંમત 0 હોય ત્યારે x ની કિંમત શું થાય, તો કે આની અંદર જો આપણને અહીંયા જે એક પોઈન્ટ મળે ને તો અહીંયા આપણને બહુપદીનું શૂન્ય મળે। હું આ શું કામ કહેવા માંગુ છું હવે તમને સમજાશે, કારણ કે x અક્ષ ઉપર જેટલા બિંદુઓ આપણને મળતા હોય એટલા આપણને આલેખ પરથી બહુપદીના શૂન્યો કેટલા છે એ આપણે નક્કી કરી શકીએ।
સમજાણું તમને? અહીંયા જો એક્સ અક્ષ ઉપર કેટલા બિંદુ આવે છે? એક જ આવે છે. તો એ શું થઈ ગયું? બહુપદીના શૂન્યો કેટલા છે આ આલેખની અંદર? બહુપદીના શૂન્યોની સંખ્યા આની અંદર કેટલી છે? 1. હવે તે જ રીતના અહીંયા જોઈએ. સમજાણું તમને શું કામ 1 થાય છે? કારણ કે આપણને શું કીધું? y બરાબર p ઓફ x આલેખમાં, બરાબર. હવે બહુપદીના શૂન્યો મેળવવા માટે આપણી પાસે પ્રથમ સ્ટેપ કયું છે? તો કે p ઓફ x બરાબર 0. તો p ઓફ x બરાબર 0, y બરાબર p ઓફ x. તો p ઓફ x એટલે તો શું છે? આપેલી બહુપદી જે આમાંય સરખી હોય આમાંય સરખી હોય, બરાબર. તો કોણ સમાન થયા? p ઓફ x બંનેમાં સમાન હોય તો y બરાબર 0 થાય. જો y બરાબર 0 થાય તો y ની કિંમત ક્યાં આવશે? આ ઉગમ બિંદુ પર આવી y ની કિંમત, y અક્ષમાં એ ક્યાં આવે? ઉગમ બિંદુ ઉપર. તો હવે x ની કિંમત, આ y ની કિંમત તો અહીંયા થઈ ગઈ, તો x ની કિંમત ક્યાં હોય? x અક્ષ ઉપર જ હશે, કોઈ પણ જગ્યાએ હશે x અક્ષ ઉપર. તો એને શું કહેવાય? તેના શૂન્યો કહેવાય. તો જોઈએ, શરત એટલી જ છે કે y ની કિંમત 0 હોવી જોઈએ અને x ની કિંમત છે એ અલગ કોઈ પણ હોઈ શકે, પણ એ હંમેશા શું આવશે? x અક્ષ ઉપર જ આવશે, એટલે કે આડી જે રેખા આપણી પાસે છે તેમાં. બીજા આલેખની અંદર જોઈએ તો આની અંદર જો કે અહીંયા બહુપદીના શૂન્ય મેળવવાના એટલે y ની કિંમત તો નિશ્ચિત થઈ ગઈ કે ક્યાં હશે? અહીંયા હશે. તો x ની કિંમત ક્યાં કે અહીંયા હશે ત્યારે શૂન્ય થશે. બહુપદીના શૂન્ય મેળવવાના એટલે કે આમાં તમે x ની કિંમત કઈ મૂકો તો 0 થાય? તો કે y ની તો 0 છે જ. તો અહીંયા x ની જે કિંમત હશે એના માટે આપણને શૂન્ય મળે. તે જ રીતના અહીંયા, એટલે હવે તમને ખ્યાલ આવી ગયો કે x અક્ષ ઉપર જેટલા બિંદુ હોય એટલા એના બહુપદીના શૂન્યો હોય. તો આની અંદર કેટલા છે? 2. એટલે આની અંદર બહુપદીના શૂન્યો કેટલા મળશે આપણને? 2. તે જ રીતના અહીંયા જોઈએ તો હવે તો મારે કાંઈ લખવાની જરૂર નથી, તમે ડાયરેક્ટલી જુઓ, આ 1, આ 2 અને આ 3. તો બહુપદીના શૂન્યો આની અંદર કેટલા હશે? 3. સમજાણું? આ જ રીતના તમારે નક્કી કરવાનું છે, બરાબર. આની અંદર કોઈ પણ પ્રકારની ગણતરી આવશે નહીં. મેં તમને સમજાવી દીધું શું કામ ગણતરી નથી આવતી. તમને સમજાઈ તો ગયું ને? આ તો મેં તમને સમજાવવા માટે લખ્યું કે શું કામ y બરાબર p ઓફ x તો આપણને શરત આપેલી છે. બહુપદીના શૂન્યો મેળવવાના એટલે એનું પ્રથમ સ્ટેપ જ શું થાય? તો કે p ઓફ x બરાબર 0. આને હું આ રીતે લખી શકું ને? હજી ન સમજાણું અમુક વિદ્યાર્થીઓને તો આને હું કઈ રીતે લખી શકું? આમ લખી શકું, p ઓફ x બરાબર y. તો આ પણ સરખું, આ પણ સરખું. તો જો બરાબરની ડાબી બાજુ સમાન હોય તો બરાબરની જમણી બાજુ પણ કેવી થાય? સમાન. એટલે y બરાબર 0 થઈ ગયું. એટલે એ તો ફિક્સ થઈ ગયું, નિશ્ચિત થઈ ગયું કે y ની કિંમત તો શું આવતી હોવી જોઈએ? 0. તો જ્યાં y ની કિંમત 0 આવતી હોય તો y ની કિંમત 0 ક્યારે આવે? જ્યારે x ની કિંમત છે x અક્ષ ઉપર હોય ત્યારે. તો જેટલામાં x અક્ષ ઉપર બિંદુઓ હશે એટલા એના બહુપદીના શૂન્યો થશે. હવે આપણે જોઈએ સ્વાધ્યાય 2.1. સ્વાધ્યાય 1.1 માં આપણે જે ઉદાહરણ જોયું તે જ રીતનો સ્વાધ્યાય 1.1 માં 5 આપણને આલેખ આપેલા છે, 5 કે 6 આપેલા છે. તે માટે પણ આપણે બહુપદીના શૂન્યો મેળવવાના છે. જે આપણી પાસે આની પહેલા જે પ્રશ્ન હતો તે જ છે, બરાબર. રકમમાં કોઈ ફેરફાર છે નહીં. અહીંયા ખાલી આલેખ જે છે એ આપણને અલગ અલગ આપેલા છે, બરાબર. તો હવે તમને આવડે. આપણે વાત કરીએ એમ કે બહુપદીના શૂન્યો આલેખ પરથી કઈ રીતના નક્કી કરી શકીએ? તો કે x અક્ષને કેટલા બિંદુમાં છેદે છે એ એના બહુપદીના શૂન્યો થાય. જેટલાને x અક્ષમાં જેટલા બિંદુઓ છેદતા હશે એટલા એ આપણને બહુપદીના શૂન્યો મળે. શું કામ? એ આપણે વાત થઈ ગઈ. ફરી એકવાર રિપીટ કરી દઉં. y બરાબર p ઓફ x આપેલું છે આપણને, બરાબર. બહુપદીના શૂન્યો મેળવવા માટે આપણે કોની જરૂર પડે? p ઓફ x બરાબર 0 કરીને જે x ની કિંમતો આપણે જે મેળવીએ છીએ એ બહુપદીના શૂન્યો થાય, બરાબર. તો p ઓફ x બરાબર 0. અહીંયા આને હું ઉલટાવી પણ શકું, p ઓફ x બરાબર y. તો p ઓફ x સમાન હોય તો y બરાબર 0 થયું એટલે y ની કિંમત ક્યાં આવી ગઈ? ઉગમ બિંદુ ઉપર, 0 ઉપર, બરાબર. તો હવે x ની કિંમતો ક્યાં હોય? તો કે x અક્ષ ઉપર હોય તો જ એ આપણને બહુપદીના શૂન્યો મળે. દાખલા તરીકે અહીંયા લઉં, બરાબર. તો અહીંયા શું થાય? દાખલા તરીકે x ની કિંમત -1 છે, y ની કિંમત એ -1 છે, તો એ બહુપદીનો શૂન્ય મળ્યો કહેવાય નહીં, કારણ કે y ની કિંમત તો શું જોવે? 0. અહીંયા લ્યો તમે તો y ની કિંમત કેટલી છે? 5 હોય તો અહીંયા x ની કિંમત તો શું થાય? 0 થાય. તો એ પણ આપણે x ની કિંમત 0 નથી લાવવાની, આપણે કોની કિંમત 0 લાવવાની છે? y ની. હવે તમે આ બિંદુએ જાઓ તો અહીંયા શું થાય? y ની કિંમત તો 0 જ હશે
x ની કિંમત દાખલા તરીકે 2 છે, અહીંયા 3 છે, તો 2 આપણને શૂન્ય કયા કયા મળ્યા? 2 અને 3 જે છે એ બહુપદીના શૂન્ય મળે, કારણ કે ત્યાં બંને જગ્યાએ શું થાય? આ બંને જગ્યાએ y ની કિંમત 0 હશે, બરાબર? તો જોતા જઈએ આપણે પહેલો આલેખ જોઈએ. તો પહેલા આલેખમાં તમે જોઈ શકો છો કે પ્રથમ આલેખની અંદર x અક્ષ જે છે તેમાં એક પણ બિંદુ છે નહીં કે જે x અક્ષને છેદતો હોય, એટલે શું થશે? તેમાં બહુપદીના શૂન્યોની સંખ્યા શું છે? શૂન્ય છે. તો લખશું કઈ રીતના આપણે? તો બધાયમાં આ પ્રકારનું તમારે લખવાનું રહેશે. જે જવાબ છે એ તો કે આલેખમાં x અક્ષમાં એક પણ બિંદુમાં છેદતું નથી, માટે બહુપદીના શૂન્યોની સંખ્યા શૂન્ય છે. આપણને પ્રથમ જે આલેખ છે એની અંદર આપણને બહુપદીના શૂન્યો મળતા નથી, એટલે કે y બરાબર p ઓફ x માં p ઓફ x બરાબર 0 કોઈ પણ કિંમત માટે શક્ય છે નહીં, બરાબર? એટલે ત્યાં શું આવી ગયું? બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી હશે? 0. એક પણ આપણને બહુપદીનો શૂન્ય મળશે નહીં. બીજા આલેખમાં જુઓ, હવે તમે ડાયરેક્ટલી જોઈ શકો ને કે આપણને જે આલેખ આપ્યો છે x અક્ષમાં કયા બિંદુએ છેદે છે? તો કે એક બિંદુ આગળ છેદે છે. તો બીજા આલેખ માટે શું લખવાનું? આલેખ x અક્ષમાં એક બિંદુમાં છેદતો હોવાથી આપેલ બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી થશે? અહીંયા 1 આવશે. એ રીતના આમાં કેટલા આવશે? 1, 2 અને 3, કારણ કે x અક્ષમાં આપણે આ જે આલેખ ત્રીજો જે આલેખ છે એ કેટલામાં છેદે છે? તો કે 3 બિંદુ આગળ, 1, 2 અને 3. તો ત્રીજામાં શું લખવાનું? આલેખ x અક્ષમાં 3 બિંદુમાં છેદતો હોવાથી આપેલ બહુપદીના શૂન્યોની સંખ્યા કેટલી થશે? 3. અને ત્યારબાદ અહીંયા ચોથા આલેખમાં x અક્ષ કેટલામાં છેદે છે? કેટલા બિંદુમાં? તો કે 2 બિંદુમાં. તો ફરીવાર શું લખશો વિધાન? તો કે આલેખ x અક્ષમાં 2 બિંદુમાં છેદતો હોવાથી આપેલ બહુપદીના શૂન્યોની સંખ્યા 2 છે, બરાબર? આ 4 આલેખ મેં અહીંયા દોરેલા છે. 5 અને 6 તમારી ટેક્સ્ટ બુકમાં આપેલા છે, તેમાંથી જોઈને તમે તમારી રીતે જોઈ લેજો, બરાબર? એમાં શું બહુપદીની સંખ્યા આવે છે તમારે જાતે તે ગણવાનો રહેશે, બરાબર? 2 હોમવર્કમાં તમને એ દાખલા આપું છું, બરાબર? અહીંયા આપણે બહુપદીના શૂન્યો આલેખ દ્વારા કઈ રીતના મળે છે શૂન્યોની સંખ્યા, બરાબર? એ આપણે આ રીતે નક્કી કરી શકીએ. અહીંયા બહુપદીના શૂન્યો તમારે નથી મેળવવાના, માત્ર તેની સંખ્યા મેળવવાની છે આલેખ ઉપરથી, બરાબર? આ અહીંયા આપણે જે પદ્ધતિ જે છે કે આલેખ દ્વારા બહુપદીના શૂન્યોની સંખ્યા શોધવાની, તેમાં ઉદાહરણ અને સ્વાધ્યાય 1.1 પણ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. થેન્ક યુ.